Hello friends, I hope you're fit and fine. Today we will learn about the examples of entropy change. Means entropy change determine કરવા માટેના example જોશું. So now we start with example number 1. So friends, this is the example number 1. Calculate the changing entropy by 2 moles of ideal gas when heated from a volume of 100 liter at 50 degrees Celsius to a volume of 150 liters at 150 degrees Celsius and give value of Cv is equal to 7.88 calorie per mole per Kelvin and R is equal to 1.987 calorie per mole per Kelvin. તો આ એક્ઝામ્પલની અંદર તમને શું પૂછેલું છે? ચેન્જિંગ એન્ટ્રોપી ડિટરમાઇન કરવાની કીધેલી છે. વોલ્યુમ અને ટેમ્પરેચર આપેલા છે. V1 આપેલું 100 લિટર, V2 આપેલું છે 150 લિટર એન્ડ T1 આપેલું છે 50 ડિગ્રી સેલ્સિયસ એન્ડ T2 આપેલું છે 150 ડિગ્રી સેલ્સિયસ. સો નાવ વી સોલ્વ ધીસ એક્ઝામ્પલ. હવે આ એક્ઝામ્પલની અંદર તમને શું પૂછેલું છે? ચેન્જિંગ એન્ટ્રોપી કેલ્ક્યુલેટ કરવાની કીધેલી છે, બરાબર. ડેલ્ટા એસ ડિટરમાઇન કરવાનો કીધેલો છે. તો આની અંદર વેલ્યુ કેની આપેલી છે? વોલ્યુમની બે વેલ્યુ આપેલી છે અને બે ટેમ્પરેચરની વેલ્યુ આપેલી છે. સીવીની આપેલી છે અને આરની આપેલી. તો આપણે જે એન્ટ્રોપી એઝ એ ફંક્શન ઓફ વોલ્યુમ અને ટેમ્પરેચરની મદદથી આપણે જે ડેલ્ટા એસ ઇક્વેશન ડિરાઈવ કર્યું એનો યુઝ કરી અને આપણે ડેલ્ટા એસ ડિટરમાઇન કરી શકીએ, બરાબર. વોલ્યુમ અને ટેમ્પરેચર આપેલું છે અને વોલ્યુમ અને ટેમ્પરેચરના સંદર્ભમાં આપણે ડેલ્ટા એસ ડિટરમાઇન કરેલો હતો, ઇક્વેશન નંબર 3, બરાબર. એનો યુઝ કરી અને આપણે ડેલ્ટા એસ ડિટરમાઇન કરી શકીએ. તો અહીંયા વેલ્યુ કેની આપેલી છે? તો કે બે વોલ્યુમ આપેલા છે. V1 કેટલું આપેલું છે? 100 લિટર, બરાબર, 100 લિટર. જ્યારે 100 લિટર ગેસ છે, બરાબર, ત્યારે ટેમ્પરેચર કેટલું છે? ટેમ્પરેચર ઇઝ T1 ઇઝ ઇક્વલ ટુ 50 ડિગ્રી સેલ્સિયસ. હવે ડિગ્રી સેલ્સિયસમાં ચાલશે નહીં, આપણે કેમાં લેવું જોશે? કેલ્વિનમાં લેવું જોશે. કેમ લેવું જોશે એ આપણે આગળ જોશું, બરાબર. 273 તો કેટલા થઈ જશે? 323 કેલ્વિન. શું થઈ જશે? 323 કેલ્વિન. T1 ની વેલ્યુ શું મળશે? 323 કેલ્વિન T1 ની વેલ્યુ મેળવી, બરાબર. V2 આપેલા છે, કેટલા આપેલા છે? 150 લિટર. કેટલા લિટર ગેસ છે? 150 લિટર છે, બરાબર. ત્યારે T2 શું થશે? T2 ઇઝ ઇક્વલ ટુ આપેલું છે 150 ડિગ્રી સેલ્સિયસ. તો ડિગ્રી સેલ્સિયસમાં ચાલશે ને આપણે કેમાં કન્વર્ટ કરશું? કેલ્વિનમાં. આની વેલ્યુ થઈ જશે 423 કેલ્વિન. 150 પ્લસ 273 ઇઝ ઇક્વલ ટુ 423 કેલ્વિન. તો T1 ની વેલ્યુ મળશે 323 કેલ્વિન એન્ડ T2 ઇઝ 423 કેલ્વિન, બરાબર. અહીંયા ચાર વેલ્યુ આપેલી છે કેની? V1, V2, T1, T2, બરાબર. CV ની વેલ્યુ આપેલી છે. CV ની વેલ્યુ શું છે? CV ઇઝ ઇક્વલ ટુ 7.88 કેલરી પર મોલ કેલ્વિન. હવે અહીંયા શું આવ્યો? CV ઇઝ ઇક્વલ ટુ 7.88 કેલ્વિન પર મોલ કેલ્વિન આવ્યો. તો અહીંયા ડિગ્રી સેલ્સિયસમાં ચાલે નહીં. કેમાં કન્વર્ટ કરવા પડે? કેલ્વિનમાં. એટલા માટે આપણે અહીંયા કેલ્વિનમાં કન્વર્ટ કર્યા. તો સીવીની વેલ્યુ આપેલી છે 7.88 કેલરી પર મોલ પર કેલ્વિન. આરની વેલ્યુ પણ તમને આપેલી છે 1.987 કેલરી પર મોલ કેલ્વિન. નો આપેલી હોય તો તમને આરની વેલ્યુ આવડવી જોઈએ. 1.987 ઘણી બધી વખત આપણે આરની વેલ્યુ યુઝ કરેલી છે, એમાં ચેન્જીસ થાય નહીં, કોન્સ્ટન્ટ જ રહીએ, બરાબર. કેલરી પર મોલ પર કેલ્વિન. n બરાબર આપેલા છે. 1 મોલ આપેલા છે નહીં. કેટલા આપેલા છે? 2 મોલ આપેલા. કેટલા મોલ? 2 મોલ ગેસ લીધેલો છે, બરાબર. એટલા માટે n ઇઝ ઇક્વલ ટુ 2 મોલ, બરાબર. આપણે જે ઇક્વેશન ડિરાઈવ કરી બધા માટે 1 મોલ હોય, પણ અહીંયા કેટલા આપેલા છે? 2 મોલ આપેલા, એટલે મલ્ટીપ્લાય વિથ 2 કરવા પડશે. તો આ ડેટા છે, એ ડેટાનો યુઝ કરી અને આપણે શું કરી? ઇક્વેશન ડિરાઈવ કરી, બરાબર. એક્ઝામ્પલ સોલ્વ કરી. તો ડેલ્ટા એસ જ્યારે વોલ્યુમ અને ટેમ્પરેચર આપેલું હોય, વોલ્યુમ અને ટેમ્પરેચર આપેલું હોય તો ઇક્વેશન શું થશે? CV ln T2 upon T1 પ્લસ R ln V2 upon V1. આ ઇક્વેશનનો યુઝ કરી જો ટેમ્પરેચર અને વોલ્યુમ
ટેમ્પરેચર અને વોલ્યુમ આપેલું હોય તો આ ઇક્વેશનનો યુઝ કરી અને આપણે ડેલ્ટા એસ ડિટરમાઇન કરી શકીએ. આ કેટલા મોલ માટે છે? 1 મોલ માટે, બરાબર. તો અહીંયા મલ્ટીપ્લાય વિથ શું કરવું જોશે? આપણે n કરવા જોશે. મલ્ટીપ્લાય વિથ n, મલ્ટીપ્લાય વિથ n, બરાબર. n મલ્ટીપ્લાય વિથ હોલ ઇક્વેશન. જો અહીંયા 1 હોય તો 1, 2 હોય તો 2, 3 હોય તો 3, 4 હોય તો 4, બરાબર. તો અહીં n બરાબર કેટલા આપેલા છે? 2 મોલ ગેસ આપેલો છે. તો મલ્ટીપ્લાય વિથ 2 કરવા જોશે. તો અહીંયા ઇક્વેશનની અંદર વેલ્યુ મૂકી 2. હવે જો અહીંયા 2 કેની n ઇઝ ઇક્વલ ટુ 2 મોલ એટલા માટે 2 મૂકેલું છે. હવે અહીંયા નેચરલ લોગ આપેલા છે, બરાબર. નેચરલ લોગમાંથી આપણે લોગેરિધમ બેઝ 10 કરી એટલે મલ્ટીપ્લાય વિથ શું કરવા જોશે? આને પણ 2.303 મલ્ટીપ્લાય કરવા જોશે, આને પણ 2.303 મલ્ટીપ્લાય કરવા જોશે. એટલે બંનેને મલ્ટીપ્લાય 2.303 વડે કરી તો અહીંયા શું થશે? 2.303 CV log T2 upon T1 પ્લસ 2.303 R log V2 upon V1, બરાબર. ઇક્વેશન આ રીતનું થશે. જો 2.303 કેમ મૂક્યા? કારણ કે નેચરલ લોગમાંથી આપણે લોગેરિધમ બેઝ 10 કર્યા. જો 2.303 મલ્ટીપ્લાય વિથ CV log T2 upon T1 પ્લસ 2.303 R log V2 upon V1. આ લોગ લખ્યા, અહીંયા પણ લોગ લખ્યા. એટલે આ નેચરલ લોગમાંથી લોગેરિધમ બેઝ 10 કર્યા એટલે મલ્ટીપ્લાય વિથ 2.303. અહીંયા પણ એ જ રીતે નેચરલ લોગમાંથી લોગેરિધમ બેઝ 10 કર્યા એટલે મલ્ટીપ્લાય વિથ 2.303. તો અહીંયા 2.303, અહીંયા પણ 2.303, બંને કેવા? સેમ. તો ઇટ ઇઝ આઉટસાઇડ ઓફ ધી બ્રેકેટ, બરાબર. એ બ્રેકેટની બહાર કાઢી લઈ તો 2 મલ્ટીપ્લાય વિથ 2.303. તો ઇક્વેશનની અંદર વધશે CV log T2 upon T1 પ્લસ R log V2 upon V1. આ રીતનું ઇક્વેશન થઈ જશે. હવે આપણે વેલ્યુ મૂકી ડેલ્ટા એસ ઇઝ ઇક્વલ ટુ 2 મલ્ટીપ્લાય વિથ 2.303. અહીંયા સીવીની વેલ્યુ આપેલી છે. કેટલી આપેલી છે? 7.88. તો સીવી બરાબર 7.88 log T2ની વેલ્યુ આપેલી છે. કેટલી આપેલી છે? 423. તો અહીંયા લખીએ આપણે 423 ડિવાઇડેડ બાય 323 પ્લસ આરની વેલ્યુ આપેલી કેટલી છે? 1.987 log. જો આરની વેલ્યુ 1.987 લોગના લોગ V2 upon V1, V2 upon V1 150 ડિવાઇડેડ બાય 100. તો અહીંયા આવી જશે 150 ડિવાઇડેડ બાય 100 બ્રેકેટ ઓવર, બરાબર. આ ઇક્વેશન કઈ રીતે આવ્યું? જો 2 ના 2, 2.30 ના 30 એઝ ઇટ ઇઝ. સીવી બરાબર 7.88, સીવી બરાબર 7.88 લોગના લોગ T2 બરાબર 423, T1 બરાબર 323. જો અહીંયા પ્લસ R ઇઝ ઇક્વલ ટુ 1.987, R ઇઝ ઇક્વલ ટુ 1.8987 કેલરી પર મોલ પર કેલ્વિન. તો અહીંયા પણ એ જ રીતે લોગના લોગ V2 upon V1 150 ડિવાઇડેડ બાય 100, બરાબર. એ રીતનું થશે. હવે જો આ ઇક્વેશન તમે સોલ્વ કરશો એટલે આનો જવાબ મળશે. હું ડાયરેક્ટ અહીંયા લખું છું 5.85 કેલરી પર મોલ પર કેલ્વિન. આનો જવાબ શું આવશે? અહીંયા જો કેલરી પર મોલ પર કેલ્વિન આનો યુનિટ થશે, કારણ કે સીવીની યુનિટ પણ શું છે? કેલરી પર મોલ પર કેલ્વિન. અને આરનો યુનિટ શું છે? કેલરી પર મોલ પર કેલ્વિન. એટલે સીવી અને આર બંનેનો જો યુનિટ છે સીવી અને આર, આ બંને જો ટેમ્પરેચર કેન્સલ આઉટ, વોલ્યુમ લીટર પણ કેન્સલ આઉટ, કેલ્વિન કેન્સલ આઉટ, વોલ્યુમ લીટર પણ કેન્સલ આઉટ. અહીંયા લીટર કેન્સલ થશે, અહીંયા કેલ્વિન કેન્સલ આઉટ થઈ જશે. તો આનો યુનિટ શું થશે? કેલરી પર મોલ પર કેલ્વિન. અને આનું યુનિટ પણ થશે કેલરી પર મોલ પર કેલ્વિન. આનું યુનિટ પણ શું આવે? કેલરી પર મોલ પર કેલ્વિન. તો આ રીતનો યુનિટ આવશે. આ બંનેના યુનિટ કઈ છે? નહીં, યુનિટલેસ, બરાબર. તો આનો યુનિટ થશે કેલરી પર મોલ પર કેલ્વિન. 5.85 આનો આન્સર આવશે. So friends, example number 2 for your homework. So friends, this is the example number 2. Calculate the entropy change involved in the thermodynamic expansion of 2 moles of ideal gas.
ફ્રોમ અ વોલ્યુમ ઓફ 5 લીટર ટુ વોલ્યુમ ઓફ 50 લીટર એટ 30 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર. સો આ એક્ઝામ્પલની અંદર તમને શું પૂછેલું છે? એન્ટ્રોપી ચેન્જ ડેલ્ટા એસ ડિટરમાઇન કરવાનો કીધેલો છે. ટેમ્પરેચર કોન્સ્ટન્ટ છે, 30 ડિગ્રી સેલ્સિયસ કોન્સ્ટન્ટ છે, ટેમ્પરેચર કોન્સ્ટન્ટ છે, વોલ્યુમ ચેન્જ થાય છે ક્યાંથી? 5 લીટર ટુ 50 લીટર. એટલે V1 આપેલું છે 5 લીટર અને V2 આપેલું છે 50 લીટર્સ. ટેમ્પરેચર કોન્સ્ટન્ટ છે 30 ડિગ્રી સેલ્સિયસ અને 2 મોલ ગેસ આપેલા છે, N ઇઝ ઇક્વલ ટુ 2 મોલ આપેલા છે. તો આ ધ્યાન રાખજો, બરાબર. તો આની અંદર ટેમ્પરેચર કોન્સ્ટન્ટ, વોલ્યુમ આપેલું છે અને 2 મોલ નંબર ઓફ ગેસ આપેલા છે, બરાબર. તો આની અંદર તમારે ડેલ્ટા એસ ડિટરમાઇન કરવાનો છે. આ એક્ઝામ્પલનો આન્સર તમારે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાનો થશે. કઈ રીતે કરવાનો? પહેલાં તમારી સરનેમ લખવાની, પછી તમારું નામ લખવાનું, પછી એક્ઝામ્પલ નંબર 2 એની સામે તમારો આન્સર લખવાનો થશે. કમ્પલસરી બધા એક્ઝામ્પલ ગણવાનો છે. સો થેન્ક યુ ફ્રેન્ડ્સ.